જય શ્રી કૃષ્ણ મિત્રો આપણે બધા જ્યારે ઇન્વેસ્ટમેન્ટ શબ્દ સાંભળીએ છીએ ત્યારે એક નામ આપણા બધામાં ઉભરીને આવે છે, એ છે વોરન બફેટ. મિત્રો, વોરન બફેટ એ દુનિયાના ચોથા નંબરના અમીર વ્યક્તિ છે અને એમને પોતાની આખી સંપત્તિ એ માત્ર ને માત્ર ઇન્વેસ્ટમેન્ટ કરીને ઊભી કરેલી છે. હવે મિત્રો વિચારો કે જો વોરન બફેટ ખુદ આવીને આપણે સમજાવે કે કેવી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય તો તમને કેવું લાગે? તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આવું જ કંઈક જોવાના છીએ. આજે આપણે આ વિડીયોમાં એવી બુકની સમરી જોઈશું કે જેનું પહેલું પેજ એ વોરન બફેટ સાહેબે લખેલું છે અને આ બુકનું નામ છે ધ ઇન્ટેલિજન્ટ ઇન્વેસ્ટર બાય બેન્જામિન ગ્રેહામ. મિત્રો, બેન્જામિન ગ્રેહામ એ વોરન બફેટના ગુરુ હતા અને એમને વોરન બફેટને ઇન્વેસ્ટમેન્ટ વિશે શીખવાડેલું હતું. વોરન બફેટ આ બુકમાં લખતા કહે છે કે એ જ્યારે 20 વર્ષના હતા ત્યારે 1950માં એમને આ બુકને પહેલી વખત વાંચી હતી, પણ આજ સુધી આ બુકમાં લખેલા કોન્સેપ્ટ અને મેથડને એ યુઝ કરતા આવ્યા છે અને આજે પણ એ કોન્સેપ્ટ એને સફળ રિઝલ્ટ આપે છે. તો મિત્રો, તમને લાગશે કે બધા જ આ બુકને કેમ ફોલો નથી કરતા? તો અહીં એક પ્રોબ્લેમ એ છે કે આ બુક એ બહુ જ પહેલા લખાયેલી હતી, માટે આનું ઇંગ્લિશ પણ અલગ છે અને આ બુક થોડી અઘરી પણ પડે છે વાંચવા. અહીં એવા શબ્દનો ઉપયોગ થાય છે કે જે આપણે અત્યારની ઇંગ્લિશ લેંગ્વેજમાં ઉપયોગ પણ નથી કરતા. પણ મિત્રો, તમારે ચિંતા લેવાની જરૂર નથી, કેમ કે અમે આ બુકને એક એક પાર્ટમાં તોડીને એક એક વિડીયોમાં એક એક ચેપ્ટરને સમજાવવાનો પ્રયત્ન કરીશું, કેમ કે આ બુક જો આપણે સમજી લઈએ તો ઇન્વેસ્ટમેન્ટને અલગ જ રીતે જોઈશું. તો મિત્રો, જ્ઞાનનો ગલ્લોને સબસ્ક્રાઇબ કરો, કેમ કે અહીં તમને હવે દર અઠવાડિયે બુક ઇન્ટેલિજન્ટ ઇન્વેસ્ટના એક એક ચેપ્ટર ઉપર એક એક વિડીયો જોવા મળશે અને એ પણ આપણી પોતાની માતૃભાષામાં અને જે આપણે સરળ અને સમજાય એવું હશે. તો મિત્રો, ચાલો હવે આપણે વિડીયો તરફ જઈએ. પણ એના પહેલા મિત્રો, જો વિડીયો તમને પસંદ લાગે અને જો વિડીયોમાં તમને કંઈક શીખવા મળે તો વિડીયોને જરૂર ને જરૂર તમારા બીજા મિત્રો સાથે પણ શેર કરજો, કેમ કે જ્ઞાન એ બાંટવાથી વધે. તો ચાલો હવે આપણે આપણી વ્હાઇટ સ્ક્રીન તરફ જઈએ. મિત્રો, ઇન્વેસ્ટમેન્ટ કરવાનો મુખ્ય ગોલ શું હોઈ શકે? જ્યારે આપણા મગજમાં આ વસ્તુ ક્લિયર નથી હોતી ત્યારે જ આપણે શેર માર્કેટમાં બહુ બધું નુકસાન કરી બેસીએ છીએ. મિત્રો, કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટનો મુખ્ય હેતુ એ ભવિષ્યમાં આપણે એટલા પૈસા મળે કે જેનાથી આપણે આપણી 50 વર્ષ પછીની જિંદગી આરામથી વિતાવી શકીએ. આપણે ત્યારે એટલા પૈસા હોવા જોઈએ કે કોઈ પણ કામ કરવાની જરૂર ન પડવી જોઈએ. મિત્રો, ધ્યાનથી જોવો શબ્દ ભવિષ્ય. અહીં આપણે કાલે કે પછી આ અઠવાડિયે કે પછી આવતા મહિને કે આ વર્ષે પ્રોફિટની વાત કરતા નથી. અહીં આપણે બહુ બધા વર્ષો પછી એ પ્રોફિટની જરૂરત છે, કેમ કે અત્યારે તો આપણે જે કંઈ પણ કામ કરીએ છીએ, નોકરી કે ધંધો, એમાંથી આપણે પૈસા આવે જ છે. તો પછી આપણે શેર બજારમાં જલ્દી પ્રોફિટ લેવાની લાલચમાં કેમ પડીએ છીએ? એનો તો મુખ્ય હેતુ એ ભવિષ્યની આવક ઊભી કરવાનો જ હોય છે અને જ્યારે આપણે ઓછા સમયમાં પૈસા બનાવવાની લાલચથી માર્કેટમાં એન્ટ્રી કરીશું ત્યારે ક્યારેક તો પ્રોફિટ થશે તો ક્યારેક લોસ, અને આ બધું માત્ર નસીબ ઉપર જ આધાર રાખે છે. જ્યાં સુધી એ સારા હશે ત્યારે પ્રોફિટ આવશે અને જે દિવસે નસીબ ખરાબ હશે ત્યારે પહેલા આવેલો પ્રોફિટ પણ જતો રહેશે. આમ મિત્રો, જ્યારે આપણે શેર બજારમાં ઇન્વેસ્ટ કરવાનું વિચારીએ ત્યારે આ વાત ધ્યાનમાં રાખવી કે આપણું મુખ્ય કામ શેર બજાર નથી. આમાંથી આપણે રોજની આવકની કોઈ જ લાલચ નથી અને આ માઇન્ડસેટ જ એક હોશિયાર ઇન્વેસ્ટર બનવાનું પહેલું સ્ટેપ છે. મિત્રો, બુકના પહેલા જ ચેપ્ટરમાં ગ્રેહામ એ બે વસ્તુનો તફાવત સમજાવે છે. એક છે ઇન્વેસ્ટર અને બીજો છે સ્પેક્યુલેટર. હવે આપણે એ જોવાનું છે કે આપણે શું ખરેખર એક ઇન્વેસ્ટર છીએ કે પછી સ્પેક્યુલેટર. તો ગ્રેહામના મત મુજબ એક ઇન્વેસ્ટર એ કોઈ પણ કંપનીના શેર એમ સમજીને લે છે કે એ કંપનીને ખરીદે છે, મતલબ કે કંપની વિશે બધી માહિતી લેશે, એના બિઝનેસ વિશે સમજશે અને એના આધારે નક્કી કરશે કે શું આ કંપનીની પ્રોડક્ટ આવનારા 10 વર્ષ પછી પણ ડિમાન્ડમાં હશે કે નહીં, અને ત્યારબાદ જ એ કોઈ પણ કંપનીના શેરને ખરીદશે. જ્યારે એક સ્પેક્યુલેટર એ ન્યૂઝ ચેનલ, મેગેઝિન, સોશિયલ મીડિયા કે પછી બીજા લોકોની વાતમાં આવીને કોઈ પણ કંપનીના શેરને લઈ લેશે. જો કોઈ મિત્ર એમ કહે કે આ એબીસી કંપની બહુ સારી છે તો એના શેર લઈ લે છે વગર કઈ વિચાર કરીએ. જો મિત્રો તમે આવું કરતા હોય તો તમે એક સાચા ઇન્વેસ્ટર નથી. બીજો તફાવત એ છે કે ઇન્વેસ્ટર સૌથી પહેલા એના પૈસાની સેફટી જોવે છે, મતલબ કે એ એવા જ ભાવ ઉપર ખરીદે છે કે જ્યાં એના પૈસા ડૂબવાના ચાન્સીસ બહુ જ ઓછા હોય છે. એ કોઈ પણ કંપનીના શેરને પહેલા સેફટીના પેરામીટરમાં માપે છે અને ત્યાર પછી પ્રોફિટ ઉપર ધ્યાન આપે છે. જ્યારે એક સ્પેક્યુલેટર એ તો બસ
એની જ ધૂનમાં હોય છે, એને તો બસ પ્રોફિટમાં જ ઇન્ટરેસ્ટ હોય છે, એનું ધ્યાન માત્ર ભાવ કેટલા ટકા વધ્યા છે એમાં જ હોય છે. મિત્રો, ત્રીજો તફાવત એ છે કે રિટર્નનો. એક ઇન્વેસ્ટર એ રિયાલિસ્ટિક રિટર્ન મગજમાં લઈને ચાલે છે, મતલબ કે 10 થી 20% વચ્ચે એને રિટર્ન જોતું હોય છે, કેમ કે એને ખબર છે કે કોઈ પણ કંપની આનાથી વધુ રિટર્ન આપી શકતી નથી, અને જો એ કંપની અત્યારે આનાથી વધારે રિટર્ન આપી રહી છે તો એનો મતલબ કે એના ભાવ અત્યારે સૌથી વધારે છે એની કરંટ વેલ્યુ કરતાં પણ, અને આવી પરિસ્થિતિમાં કરેક્શન આવવાનું નિશ્ચિત છે. જ્યારે એક સ્પેક્યુલેટર એ એના મગજમાં બહુ મોટા નંબર લઈને ચાલે છે, જેમ કે 2 ગણા થઈ જાય, 3 ગણા થઈ જાય, એટલે કે 100% રિટર્ન, 200% રિટર્ન. તો મિત્રો, તમે જ વિચારો કે શું ખરેખર કોઈ કંપનીનું સેલ એક જ વર્ષમાં 2 કે 3 ગણું થઈ શકે? તો એના શેર પ્રાઇસ કેવી રીતે પોસિબલ છે? આમ જો આપણે સ્પેક્યુલેટરની જેમ વિચારતા હોય તો મિત્રો, આપણે એક ઇન્વેસ્ટર નથી, અને એક સ્પેક્યુલેટર ક્યારેય માર્કેટમાં લાંબા સમય સુધી ટકી શકતો નથી. માર્કેટમાં જે લોકો પણ ઇન્વેસ્ટ કરે છે એનું વર્તન 2 પ્રકારનું હોય છે. પેલું છે ડિફેન્સિવ અને બીજું છે અગ્રેસિવ. અને આપણે શેર બજારમાં પ્રોફિટ પણ આપણા આ વર્તન ઉપર જ આધાર રાખે છે. તો ચાલો પહેલા એ જોઈએ કે આપણે આમાંથી કયા પ્રકારના છીએ. પેલું છે ડિફેન્સિવ ઇન્વેસ્ટર. ડિફેન્સિવ ઇન્વેસ્ટર એ છે કે જેની પાસે એટલો સમય નથી કે રોજ એ પોતાનો પોર્ટફોલિયો ખોલીને બેસે, રોજને રોજ એમાં થોડા ચેન્જીસ કરે, મતલબ કે અમુક શેરને વેચે, અમુક શેરને ખરીદે. તો આવા પ્રકારના છે ઇન્વેસ્ટરને કહેવાય છે ડિફેન્સિવ ઇન્વેસ્ટર. એ એક વખત શેરને ખરીદે છે અને ત્યારબાદ એને વર્ષો સુધી ભૂલી જાય છે અને એને એની મેળાએ જ ગ્રો થવા દે છે. મિત્રો, એક ડિફેન્સિવ ઇન્વેસ્ટર એ હંમેશા મોટી અને ફેમસ કંપનીના શેર જ ખરીદે છે, જેમ કે ઇન્ડિયન માર્કેટમાં જોઈએ તો રિલાયન્સ, ટાટા, HDFC બેંક, MRF, હિન્દુસ્તાન યુનિલિવર વગેરે. કેમ કે મિત્રો, આ કંપની એ જે તે ધંધામાં નંબર 1 હોય છે. આમ અહીં પૈસા ડૂબવાનો સવાલ જ નથી આવતો. આમ એના મગજમાં સેફટી પહેલા આવે છે અને પ્રોફિટ પછી. અને આવા જ માણસો હોય છે એક ડિફેન્સિવ ઇન્વેસ્ટર. બીજું છે અગ્રેસિવ ઇન્વેસ્ટર. અગ્રેસિવ ઇન્વેસ્ટર એ છે કે જેને જલ્દી અમીર બનવું છે, જેને સેફટી કરતાં પ્રોફિટ ઉપર વધુ ધ્યાન હોય છે. એને આ કરવા માટે આવા લોકો બહુ મોટા રિસ્ક લે છે, જેમ કે લેવરેજ લેવું. મતલબ કે જ્યારે આપણે ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરીએ છીએ કે જેમાં એક જ દિવસમાં શેરને ખરીદવાના હોય છે અને વેચવાના હોય છે, અને જો આપણે ન વેચીએ તો સિસ્ટમમાં એ ઓટોમેટિક જ વેચાઈ જાય છે. આવા ટ્રેડિંગમાં બ્રોકર આપણે લેવરેજ આપે છે. મતલબ કે જો આપણી પાસે 100 રૂપિયા છે તો એ એનાથી 10 ગણું, મતલબ કે 1000 રૂપિયાનું લેવરેજ આપે છે. હવે ધારો કે 100 રૂપિયાનો એક શેર છે અને મારી પાસે 100 જ રૂપિયા છે, તો વગર લેવરેજે હું ખાલી એક જ શેરને ખરીદી શકીશ. આવી પરિસ્થિતિમાં બ્રોકર આપણે 10 ગણું લેવરેજ આપે છે, મતલબ કે હવે હું 10 શેરને ખરીદી શકીશ. હવે જો એક શેર ઉપર 20 રૂપિયાનો પ્રોફિટ થાય તો એક જ દિવસમાં મારો કુલ પ્રોફિટ 200 રૂપિયા થશે. આમ મારા ખુદના 100 રૂપિયામાં મેં 200 રૂપિયાનો પ્રોફિટ કમાણો છે. પણ મિત્રો, આ તો એક આઈડિયલિસ્ટિક સિનેરિયો છે. હવે વિચારો કે જો 20 રૂપિયાનો લોસ થયો તો મારે હવે 200 નો લોસ ટોટલ થયો છે. મારી પાસે તો મૂડી 100 રૂપિયાની જ હતી, માટે મારે હવે બ્રોકરને વધારાના 100 રૂપિયા આપવાના રહેશે, અને જો આ પેમેન્ટમાં લેટ થશે તો બ્રોકર વ્યાજ પણ લગાવશે. આમ આ રીતે એગ્રેસિવ ઇન્વેસ્ટર એ મોટા રિસ્ક લે છે. આવા લોકો આખો દિવસ ન્યૂઝ ચેનલ, ટેલિગ્રામ ગ્રુપ વગેરેમાં એક્ટિવ હોય છે ને નત નવી કંપનીના નામ લઈને આવે છે કે જે ક્યારે આપણે સાંભળ્યું પણ ન હોય, અને એમાં ઇન્વેસ્ટ કરે છે. ક્યારેક નસીબ સારું હોય તો પ્રોફિટ આવે, અને જ્યારે એ જાય ત્યારે ઉછીના લેવાનો વારો આવે છે. મિત્રો, અહીં ગ્રેહામ આપણે એક ડિફેન્સિવ ઇન્વેસ્ટર બનવાનું કહે છે, નહીં કે અગ્રેસિવ. કેમ કે મિત્રો, ઇતિહાસમાં આપણે જોયેલું છે કે અત્યાર સુધી કોઈ પણ અગ્રેસિવ ઇન્વેસ્ટર એ પૈસાવાળો બન્યો નથી. કોઈ પણ માણસ ટ્રેડિંગ કરીને અમીર બનતું નથી. આપણે રોજને રોજ જો શેર લે વેચ કરીએ તો એમાં આપણે નહીં પણ ખાલી ને ખાલી બ્રોકરને જ ફાયદો થાય છે, કેમ કે પ્રોફિટ હોય કે લોસ, બ્રોકરેજ તો લાગવાનું જ છે. મિત્રો, ઇન્વેસ્ટમેન્ટની દુનિયાના દેવતા એવા વોરન બફેટે એની લાઈફમાં 4 થી 5 શેરને લગભગ 25 થી વધુ વર્ષ સુધી હોલ્ડ કરેલા. એટલું જ નહીં, આપણા ઇન્ડિયાના વોરન બફેટ કહેવાતા એવા રાકેશ ઝુનઝુનવાલા પણ મિનિમમ 10 વર્ષ સુધી કોઈ પણ કંપનીના શેરને હોલ્ડ કરે છે. આમ મિત્રો, પહેલા ચેપ્ટરમાં આપણે એ શીખ લેવાની છે કે આપણે એક ઇન્વેસ્ટર બનવાનું છે, નહીં કે સ્પેક્યુલેટર, અને એમાં પણ એક ડિફેન્સિવ ઇન્વેસ્ટર બનવાનું છે. મિત્રો, આ બુકનું બીજું ચેપ્ટર આપણે આવતા અઠવાડિયે જોઈશું, પણ એના માટે ચેનલ જ્ઞાનનો ગલ્લોને જરૂર સબસ્ક્રાઇબ કરો.
મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, અને જો આ વિડીયોમાં તમને કંઈક શીખવા મળ્યું હોય તો મિત્રો તમારા ફ્રેન્ડને શેર કરો, કેમ કે જ્ઞાન એ શેર કરવાથી વધે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો.